चलो विद्यार्थी मित्रों, स्वाध्याय एक नी अंदर भाग ए एनो दाखला नंबर 10 रकम में ध्यान आपजो। रघुवीर नी आखर नी मूड़ी रुपया 80,000 छे, जेमा चालू वर्ष ना उपहार ना रुपया 12,500 तथा नफा ना रुपया 17,800 की असर आपे छे। शुरुआत नी मूड़ी पर वार्षिक 6% ना दरे केटलू व्याज थाय, એટલે કે અહીંયા તમને મૂડી પરનું વ્યાજ પૂછવામાં આવ્યું છે। ત્રણ પ્રકારની વિગત આપી છે, એક તમને આખરની મૂડી આપી છે, બીજું તમને નફાની વહેંચણી આપી છે અને ત્રીજું તમને ઉપાડ આપ્યો છે। તો તમે અગાઉ મેં તમને નમૂના ભણાવ્યા છે, એ નમૂનાનો જરાક અભ્યાસ કરો। જે ભાગીદારોના મૂડી ખાતા ભણાવેલા એ મૂડી ખાતા યાદ કરશો તો શરૂઆતની મૂડી આપણે ક્યાં લખતા હતા મૂડી ખાતામાં, નમૂનામાં યાદ છે ને? યસ, જમા બાજુ, જમા બાજુ શરૂઆતની મૂડી લખો। જ્યારે નફો હોય તો નફો પણ ક્યાં લખાય? મૂડી ખાતે જમા। જ્યારે ઉપાડની રકમ મૂડી ખાતે ઉધાર થાય, અને એ ત્રણેયનો જે તફાવત હોય, શરૂઆતની મૂડી પ્લસ નફો માઇનસ ઉપાડ, આ ત્રણેયનો તફાવત એટલે કે આખરની મૂડી, જે મૂડી ખાતાની ઉધાર બાજુ લખાય એટલે કે આખરની મૂડી આપણને મળે। તો અહીંયા તમને શરૂઆતની મૂડી નથી આવી, માટે આપણે એક સૂત્ર દ્વારા શરૂઆતની મૂડી મેળવવાનો પ્રયત્ન કરીએ। જે મૂડી મળે એના પર આપણે મૂડી પરનું વ્યાજ ગણીશું। જોઈએ એની ગણતરી કે અહીંયા શરૂઆતની મૂડી બરાબર આખરની મૂડી પ્લસ ઉપાડ માઇનસ નફો, ત્રણ રકમ આવી છે, ત્રણ રકમ મૂકીએ વન બાય વન। તો સૌથી પહેલા આખરની મૂડી જે આપણને 80,000 રૂપિયા આપી છે, અહીંયા મેં લખી દીધી આખરની મૂડી 80,000 રૂપિયા, પછી પ્લસ કરવાનું કીધું છે સૂત્રમાં ઉપાડ। તો તમને જુઓ તો ઉપાડ કેટલો આપ્યો છે? 12,500। તો અહીંયા પ્લસ ઉપાડ 12,500, આ બંનેનો સરવાળો થશે 92,500 થયો ને। ત્યારબાદ સૂત્રમાં માઇનસ નફો કીધું છે, નફાના 17,800 રૂપિયા છે, અહીંયા માઇનસ નફો 17,800। તો કેલ્ક્યુલેટરમાં જો 92,500 માઇનસ 17,800 કેટલા વધ્યા? 74,700, જે શું થયે? શરૂઆતની મૂડી। હવે જે શરૂઆતની મૂડી મળી તેના પર તમને સૂચના આપી છે કે શરૂની મૂડી પર વાર્ષિક 6% દરે કેટલું વ્યાજ થાય, તો મેં લખ્યું કે માટે મૂડી પર વ્યાજ બરાબર આ જે 74,700 આવ્યા એના 6% કરવાના, એટલે કે ગુણ્યા 6/100 બરાબર રૂપિયા 4,482 રૂપિયા થશે। આ દાખલો બોર્ડની પરીક્ષામાં પણ પૂછાય છે, ખૂબ જ સરળ છે। સૂત્ર યાદ રાખવાનું, સૂત્ર કેવી રીતે યાદ રાખશો? તો શરૂઆતની મૂડી બરાબર આખરની મૂડી પ્લસ ઉપાડ માઇનસ નફો, આપેલી રકમ સૂત્રમાં મૂકી દેવાની, સરવાળોને બાદબાકી કરતા જે રકમ મળે એ શું મળે છે? શરૂઆતની મૂડી। અને શરૂઆતની મૂડી મળે એને જેટલા ટકાની સૂચના આપી હોય એટલા ટકા કરવાથી શું મળે છે? મૂડી પરનું વ્યાજ મળશે। તો આ પ્રમાણે મૂડી પરના વ્યાજની ગણતરી કરવામાં આવશે।